હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ફક્ત 5 જ મિનિટમાં ગરમીઓમાં ખાવાની મજા આવી જાય એવું હેલ્ધી ફ્રૂટ ડિઝર્ટ, જે ખાવામાં ખૂબ જ રીચ હોય છે. નાના મોટા દરેકને આ ડિઝર્ટ ખૂબ જ પસંદ આવે છે અને ઘરે આ ફ્રૂટ ક્રીમ બજાર કરતાં ઓછા ખર્ચમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. ગેસ ચાલુ કર્યા વગર બની જતા આ ડિઝર્ટ ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો ચલો આ ટેસ્ટી હેલ્ધી ફ્રૂટ ક્રીમ સલાડ બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એના માટે ક્રીમ ફેટી લઈશું. તો એ માટે એક બાઉલમાં આપણે 1 કપ એટલે કે ગ્રામમાં 200 ગ્રામ જેટલી ઠંડી વિપિંગ ક્રીમ ઉમેરી દઈશું. અહીંયા મેં રીચ બ્રાન્ડની સન વિપિંગ ક્રીમ લીધી છે. તમે કોઈ પણ બેકરીમાં જશો તો તમને આ વિપિંગ ક્રીમ આરામથી મળી જશે. હવે આપણે એને ઇલેક્ટ્રિક હેન્ડ બીટરથી સોફ્ટ પીક ફોર્મમાં આવે નહીં ત્યાં સુધી ફેંટવાની છે. આ ફ્રૂટ ક્રીમ તમે અમૂલની ફ્રેશ ક્રીમનો યુઝ કરીને પણ બનાવી શકો છો, પણ જો આ રીતે હેવી ફેટવાળી ક્રીમ લેશો તો વધારે ટેસ્ટી બનશે. તો 2 થી 3 મિનિટ એને ફેંટી લીધા પછી તમે જોઈ શકો છો આપણી ક્રીમ જે છે સોફ્ટ પીક ફોર્મમાં આવી ગઈ છે. તો હવે આપણે એની અંદર અડધો કપ જેટલું કન્ડેન્સ મિલ્ક ઉમેરીશું અને ફરીથી આપણે એને 1 મિનિટ માટે ફેંટી લેવાનું છે. તો અહીંયા કન્ડેન્સ મિલ્ક ઉમેરીને પણ એને 1 મિનિટ માટે મેં મિક્સ કરી લીધું છે. હવે એની અંદર આપણે 1 ચમચી જેટલું વેનીલા એસેન્સ ઉમેરીશું. વેનીલા એસેન્સનો ટેસ્ટ આ ફ્રૂટ ક્રીમમાં ખૂબ જ સરસ આવે છે. તમે ચાહો તો એની જગ્યાએ મિક્સ ફ્રૂટ એસેન્સનો પણ યુઝ કરી શકો છો. તો હવે એમાં આપણે ડ્રાય ફ્રૂટ્સ ઉમેરીશું, જેમાં અહીંયા મેં 2 ટેબલસ્પૂન કાજુ, 2 ટેબલસ્પૂન બદામ અને 1.5 ટેબલસ્પૂન પિસ્તા લીધા છે. હવે ફ્રૂટ ક્રીમ છે તો એમાં ફ્રેશ ફ્રૂટ્સ તો આવશે જ. તો અહીંયા મેં 25 થી 30 ગ્રામ એટલે કે 2 ટેબલસ્પૂન જેટલા દાડમના દાણા લીધા છે. એક મીડિયમ સાઇઝની પાકેલી કેરી લીધી છે મેં ઝીણી સમારીને. સાથે જ મેં અડધો પીસ એટલે કે અડધો નંગ સફરજન બારીક કાપીને લીધું છે. એક મીડિયમ સાઇઝનું ચીકુ બારીક કાપીને લીધું છે અને એક મીડિયમ સાઇઝનું કેળું બારીક કાપીને લીધું છે. તો આ બધા જ ફ્રૂટ્સ આપણે એમાં એડ કરી દઈએ. અત્યારે મારી પાસે ઘરે જે ફ્રૂટ્સ અવેલેબલ હતા મેં એ એડ કર્યા છે. તમે ચાહો તો એમાં સ્ટ્રોબેરી, દ્રાક્ષ અને કીવી પણ એડ કરી શકો છો. બસ તમારે એમાં તરબૂચ એડ નથી કરવાનું, કારણ કે તરબૂચમાં પાણીની માત્રા વધારે હોવાને લીધે આ ફ્રૂટ ક્રીમ એકદમ પતલું કરી દેશે. તો બધું જ અહીંયા મેં બરાબર મિક્સ કરી લીધું છે. હવે આ ફ્રૂટ ક્રીમને તમારે 3 થી 4 કલાક માટે ફ્રીજમાં મૂકી દેવાનું છે, જેથી એકદમ ઠંડુ થઈ જાય. પણ અત્યારે મારી પાસે સમય નથી એટલે હું એને ફ્રીજમાં નથી મૂકી રહી, એમને જ એને સર્વ કરું છું. આ ક્રીમને તમે 2 દિવસ પહેલાં ફેંટીને બાકીની વસ્તુ એડ કરીને ફ્રીજમાં મૂકી શકો છો. જ્યારે ખાવું હોય ત્યારે તમે એમાં ફ્રેશ ફ્રૂટ્સ એડ કરી શકો છો. તો હવે આપણે એને થોડા ફ્રેશ ફ્રૂટથી ગાર્નિશ કરી લઈશું. ગાર્નિશિંગ માટે મેં અલગથી ફ્રૂટ્સ કટ કરીને રાખ્યા હતા. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. ખાવામાં આ ફ્રૂટ ક્રીમ એકદમ ટેસ્ટી લાગે છે. તો અહીંયા બધા જ ફ્રૂટ્સથી મેં એને ગાર્નિશ કરી લીધું છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.